આગળ વાત કરીએ તો અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં જમીન બેસી જવાની ઘટના સામે આવી છે. ગોમતીપુરના સિલ્વર ફ્લેટ નજીકનો આ બનાવ છે. ઘટનાની જાણ બાદ આસપાસના 20 મકાનોને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ દુર્ઘટના જે સ્થળ પર સર્જાઈ છે તે સ્થળ પરથી મેટ્રો ટ્રેન પસાર થવાની હતી, તો ઘટનાની જાણ મેટ્રોના અધિકારીઓને થતા અધિકારીઓ પણ ઘટનાસ્થળ પર પહોંચી ગયા હતા. બોરિંગનું કામ થઈ ગયું, બીજું બોરિંગનું કામ ચાલે છે. આ અંતર્ગત આજથી 20 દિવસ પહેલા એક બહુ મોટો મુક્તિનગર સોસાયટી બાજુમાં છે ત્યાં પડ્યો હતો. એમાં એક છોકરી અને એક છોકરો પડી ગયા હતા, બચી ગયા હતા. 20 ફૂટ ઊંડો હતો. આ પણ એની બિલકુલ બાજુમાં આવેલું છે. અગમચેતીના પગલા રૂપે તંત્રને ગંભીરતા લેવી જોઈએ. ગંભીરતા લઈને એનું નિરાકરણ કરવું જોઈએ. જે આ જે ક્વાર્ટર છે કોર્પોરેશનના છે, એ 24 ક્વાર્ટરને એ લોકો રિહેબિલેશન માટે તંત્ર દ્વારા એમને નોટિસો પણ આપી છે, ખાલી પણ થઈ ગયા છે. પણ વાત એની બિલકુલ બાજુમાં જે ક્વાર્ટર્સ આવેલા છે એ લોકોની છે. એમની રજૂઆત એ છે કે આ બાબતમાં જ્યારે અહીંથી મશીનરીનું કામ થાય છે, વાઇબ્રેશન થાય છે, આખું ઘર અમારું હલે છે. અને આ બાબતમાં એ લોકો વારંવાર તંત્રને રજૂઆત કરી છે. પરિસ્થિતિ બિલકુલ ઠીક હૈ મેડમ. જહાં જહાં હમે લગ રહા હૈ કે યહાં પે પ્રોબ્લેમ હૈ, ઇમિડિયેટલી હમ રેસ્ક્યુ કર રહે હૈ ઉસકો. કોઈ બહોત બડા ઇશુ નહીં હૈ. હમારા ગ્રોટિંગ ચલ રહા હૈ, નીચે ટનલ ચલ રહી હૈ. જહાં હમે લગ રહા હૈ થોડા સા સેટલમેન્ટ હો રહા હૈ, ઉસકો હમ ભર રહે હૈ. બાકી ફેમિલીઝ કો હમને ઓલરેડી સબકો ઘર સે બહાર કર દિયા હુઆ હૈ, જબ તક કે યે ક્લિયર નહીં હો જાતા. ભયની સ્થિતિમાં જીવીએ છીએ. કાલ ઉઠીને અંદર જઈએ, કાલ ઉઠી બેસી જાય, મેટ્રો વાળા કઈ જવાબદારી લેવાના નથી. મેટ્રો વાળા કામ કરી નીકળી જવાના, પછી ભવિષ્યમાં કઈ થાય તો કોણ જવાબદારી લેવાનું છે? ત્યારબાદ સાત જ મકાન છે, સાત મકાન ખાલી કરાયા છે. અમને અડધી રાત્રે ખાલી કીધું છે. અમારા ઘરમાં ખાલી 15 સભ્યો છે. અમે પૂછવામાં આવ્યું હતું એમને સામેથી કે અમારે તો ખાલી કરવાનું છે, તો એમણે એમ કીધું તમે ડેન્જર ઝોનમાં આવતા નથી એટલે તમે લોકો સેફ જ છે. એ રીતે અમને અત્યાર સુધી રાખ્યા. અડધી રાતે આવી 10:30 અમને એમ કે છે ઘર ખાલી કરો તો અમે ક્યાં જઈએ. અને હમ લોગ પર ફેમિલી મેમ્બર, માન લીજીએ એક ઘર મેં અગર 4 લોગ હૈ તો પર ડે કે હિસાબ સે 500 રૂપીઝ પર ફેમિલી મેમ્બર દેતે હૈ, જિસસે કી વો લોગ શિફ્ટ આઉટ કરે, જિસસે કી વો અપના કોઈ ઓલ્ટરનેટ જગા ઢૂંઢ સકે. યા અગર વો એસા નહીં ચાહતે, ચાહતે કે હમ લોગ કહીં ઉનકો ઠહરા દે, તો હમ લોગ ભી ઉનકો ઠહરાને કે લિયે તૈયાર હૈ. તો ઇનિશિયલી 12 ફેમિલીઝ કો હમ લોગોને પેમેન્ટ કરકે, ઉન લોગોને કહા થા કે વો લોગ અપના ખુદ કા ઇંતજામ કર લેંગે, તો વૈસા હમ લોગોને ઉનકો પેમેન્ટ કરકે શિફ્ટ આઉટ કર દિયા થા. યે જો બાકી બચે લોગ થે, ક્યુંકિ રાત કો દેર રાત તક કામ ચલતા રહા, તો હો સકતા હૈ કે ઉસ વક્ત ઉનકો પેમેન્ટ ના હુઆ હો, મગર આજ ઉનકો પેમેન્ટ કર દિયા જાયેગા. હમ લોગ તો ગોમતીપુર વિસ્તારનો મામલો, જે રીતે વિસ્તારમાં જમીન બેસી ગઈ છે, આ અંગે વધુ વિગતે વાત કરવા સંવાદદાતા અનિતા પટણી આપણી સાથે જોડાઈ ગયા છે. અનિતા, ત્યાંનો માહોલ કેવો છે? ખાસ કરીને અધિકારીઓ પણ ત્યાં આવી ચૂક્યા છે, અધિકારીઓ દ્વારા પરિવારજનોને સહાય પણ આપવામાં આવી રહી છે, પરંતુ ત્યાંના લોકોનું આ અંગે શું કહેવું છે? તે લોકો શું આ બાબતને તે લોકો સ્વીકારે છે? જે દીક્ષિતા, ચોક્કસ જે પ્રકારે સવારથી આજે ગોમતીપુર વિસ્તારમાં જે જમીન બેસી ગયા બાદ અનેક જે મકાનો જે ખાલી કરવામાં આવ્યા હતા, 20 જેટલા પરિવારોના મકાનો ખાલી કરવામાં આવ્યા હતા. ખાસ તો હમણાં જે મેયર બીજલ પટેલે પણ આ સમગ્ર જે ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી. અત્યારે પૂરણ કરીને અત્યારે જે ભૂવા પડ્યા હતા તેને પૂરવામાં તો આવ્યા છે, અને અધિકારીઓ દ્વારા જે પરિવારને મદદ કરવાની પણ વાત કરવામાં આવી હતી. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે જ વાત કરીશું કે કેવા પ્રકારની મદદ સરકાર કરવાની છે, તંત્ર સાથે તમારી જે વાતચીત થઈ હતી કેવા પ્રકારની મદદ રહેવામાં આવશે, અને શું સરકારે વાત કરી? અત્યારે બધા અધિકારીઓ આવીને નિરીક્ષણ કરીને ગયા છે, બરાબર છે. મેયર બેન પણ આવી ગયા છે, એમને જોયું, પણ ડાયરેક્ટ અમારી જોડે ડાયરેક્ટ વાત નથી કરી. ડાયરેક્ટ મીડિયામાં જે પણ વાત થઈ, સાહેબો જોડે જે વાત થઈ, અમારે અમને ખબર નથી. અમારી પાસે કશી વાત કરી નથી કે અમને શું પ્રોબ્લેમ છે, કઈ હાલાકીમાં અત્યારે પોઝિશનમાં અમે છીએ. અચ્છા, તમારી સાથે શું વાતચીત કરી છે? તમને નોટિસ પણ આપવામાં આવી છે, શું રજૂઆત કરી હતી? અમારી સાથે કોઈ વાતચીત કરી નથી, કોઈ પણ જાતની કોઈ વાતચીત કરવામાં આવી નથી, અને અમને કોઈ કહ્યું જ નથી. તમને લાગે છે મદદ મળશે તમને? આઈ ડોન્ટ નો, અત્યારે કશું કહી શકાય નહીં. જ્યાં સુધી હાથમાં આવે નહીં ત્યાં સુધી કશું કહી શકતા નથી. આપણી સાથે કાઉન્સિલર પણ છે, તેમની સાથે વાત કરીશું. ઇકબાલભાઈ, અત્યારે મેયર મળી ગયા, કેવા પ્રકારની રજૂઆત કરી છે? હું સૌથી પહેલા તો પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો ધન્યવાદ માનું કે છેલ્લા 1.5 વર્ષથી કામ ચાલે છે. આવી ગંભીર સમસ્યામાં આ લોકો, સ્થાનિક લોકો રહી રહ્યા છે જાનમાલનું જોખમ સાથે. વારંવાર એ લોકો લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં તંદુરસ્ત ઊંઘતું હતું, પણ આ તો
कहावत छे ने के चिड़िया उग गई खेत फिर क्या रोना, एवं बनाव जारे बन्यो त्यारे तंत्र आप सौ मीडिया ना माध्यम थी गंभीरता लेवाई पछी जेना माटे आ लोको छेल्ला दोढ़ वर्ष थी रजूआत करता था ये आजे ने आजे तारीख आप जोई सको जो अत्यारे हाल ने हाल ए लोकोए एमने एक बाहेदरी पत्र आप्यु छे। एमां पण जे बाहेदरी पत्र में फक्त ए लख्यु छे के तमे 7-8 दिन सुधी जे डीबीएम नु काम एमनो जे टर्निंग बोरिंग नु काम चालशे त्यां सुधी ए लोको एमने बहार खसेड़वाना माटे ए लोको लेखित में अत्यारे बाहेदरी आपी छे। बाकी बीजी बाहेदरी में पण कोई नुकसान थशे के कई एवी गंभीरता थशे एवुं नहीं कहेवामां आव्युं, पण हुं आपनो खूब आभार मानू, मेयर साहेबनो आभार एटला माटे मानू के जे कही गया छे एनो अमल करे, लोकोने रिहेबिलेशन माटे पूरी मदद करे, एमने जान अने मालनी अमने पूरी तकेदारी राखे, विकास थाय एमां अमने रस छे, पण विनाश ना भोगे विकास ना थाय एमां अमारे अमे नहीं चलाई लईशुं। જોઈ દેખી દીધા, ખાસ તો અત્યારે મેયર સહિત ડેપ્યુટી કમિશનર અનેક લોકોએ અત્યારે આ જે સ્થળની મુલાકાત લીધી છે, લોકોને બાયદરી આપી છે કે તેઓની સલામતીને લઈને તેઓ પગલાં લેશે, પરંતુ અત્યારે લોકોને પણ આશા છે કે તેઓની મદદ મળે, કારણ કે તેઓ અત્યારે ઘરવિહોણા થઈ ગયા છે, તેમનો પરિવાર પણ અત્યારે હાલ સલામતીને લઈને જે પોતાની સરકાર મદદ કરે તેવી અપીલ કરી રહ્યા છે। જે બિલકુલ અનિતા, જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર। તો કહી શકાય ગોમતીપુર વિસ્તારના જે ઘટના ઘટી હતી તેના દ્રશ્યો આપ જોઈ શકો છો। અધિકારીઓ ત્યાં તરત જ દોડી આવ્યા હતા। તંત્ર દ્વારા જે સતર્કતા દાખવવામાં આવી છે, 12 જેટલા મકાનો છે જેમને ડેન્જર ઝોનમાં રાખવામાં આવ્યા છે અને લોકોને સ્થળાંતર કરવાની પણ પરિસ્થિતિ ઉભી થઈ છે, ત્યારે લોકો દ્વારા પણ આ બાબતને લઈને રોષ ઠાલવવામાં આવી રહ્યો છે, કારણ કે અધિકારીઓ દ્વારા તેમને મદદ કરવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ હજી સુધી એ મદદ તેમના સુધી પહોંચી શકી નથી। તો ગોમતીપુર વિસ્તારમાં જે ઘટના ઘટી હતી, મેયર વિજયબેન પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું હતું, આવો સાંભળીએ। હાલમાં જે સ્થિતિ સર્જાઈ છે તેના માટે મેટ્રોએ આ પહેલા જ્યારે પહેલી ટનલનું કામ ચાલુ હતું એ વખતે પણ આ લોકોને સ્થાનિકને ત્યાંથી ખસી જવા માટેની નોટિસ પણ આપેલી હતી। પહેલી ટનલનું કામ પૂરું થયું છે, આ બીજી ટનલ માટે પણ જ્યાં આગળ જર્જરિત જેવું હતું તે જગ્યા પર અને એમ કહેવાય કે જ્યાં સહેજ પણ ભયજનક લાગે તે બધી જગ્યાએ 8મી તારીખે એ લોકોને નોટિસ આપેલી છે અને સમહાઉ કોઈ જગ્યાએ એ લોકો હજુ ત્યાંથી ખસ્યા નથી અને એ જગ્યાએ જ્યાં આગળ જગ્યા પર જે નીચે જગ્યા જમીન બેસી ગઈ છે તે જગ્યા પર અત્યારે હાલમાં કોઈ નિવાસ સ્થાન પર છે નહીં અને એના માટે અત્યારે મેટ્રો પોતે પર પર્સન 500 રૂપિયાનો ખર્ચો પણ ત્યાં આગળ ચૂકવે છે કે લોકો રોજના અને ત્યાં આગળ એ લોકો બીજી જગ્યાએ મૂવ થઈ શકે એના માટે અને પણ હાલમાં જે સ્થિતિ સર્જાઈ છે એના માટે મેટ્રો અને કોર્પોરેશનની સંયુક્ત કામગીરી અત્યારે ચાલુ છે અને આગામી દિવસમાં પણ એના માટેનો નિર્ણય લેવાઈ જશે। તો ગોમતીપુર વિસ્તારના જે દ્રશ્યો છે આપે જોયા કે જે રીતે જમીન બેસી જવાનો મામલો સામે આવ્યો હતો, સાથે જ કોર્પોરેટરો પણ ત્યાં પહોંચી ગયા હતા અને ત્યાં સમગ્ર જે બનાવ બન્યો હતો, ઘટના શું બની હતી તે અંગે જાણકારી મેળવી હતી અને તંત્ર દ્વારા સતર્કતા દાખવીને લોકોને ત્યાં સ્થળાંતર કરી દેવામાં પણ આવ્યા છે। મેયર પહોંચ્યા હતા ત્યાં બિજલબેન પટેલ પણ અને તેમણે આ સમગ્ર જે વિસ્તાર છે તેનો તાગ મેળવ્યો હતો। સાથે જ કહી શકાય કે જે 20થી વધુ ઘરો આવે છે જે ડેન્જર ઝોનમાં આવે છે તેમને પણ સ્થળાંતર કરવાની પ્રક્રિયા હાથ ધરવાનું કહી દેવામાં આવ્યું છે। આ પહેલા પણ જ્યારે લોકોનો એવો આક્ષેપ છે કે સતત 8 દિવસથી તેઓ તંત્રને આ અંગે જાણકારી આપી રહ્યા છે પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની માહિતી મેળવવામાં નથી આવી, સાથે જ કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં નથી આવી, ત્યારે હાલ જે ઘટના ઘટી છે તેને લઈને લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે। લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે, કારણ કે જે મેટ્રો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે અને તે સાથે જ આ જમીન ધરાશનો જે કિસ્સો સામે આવ્યો હતો, લોકો હવે ઘરમાં જતા પણ બિહાય છે અને લોકોએ હવે સ્થળાંતર કરવાની પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે લોકોની એક જ માંગ છે કે તેમને સ્થળાંતર માટે જગ્યા મળી રહે છે।